આ વિજ્ઞાન ભૈરવ તંત્ર અને ભગવદ્ ગીતાની સંયુક્ત યાત્રામાં આપ સૌનું સ્વાગત છે. આપણે શિવજીએ બતાવેલી 5મી ટેકનિક ગઈકાલે આપણે એની ચર્ચા કરતા હતા અને આપણે ઘણા ઊંડાણમાં એને સમજવાનો પ્રયત્ન કર્યો. ભગવાને કહ્યું કે attention between the eyebrows, let mind be before the thought, let form fill with the breath essence to the top of the head and there shower as light. Okay. ભગવાન કહે છે કે બે આ ભ્રમરની વચ્ચે પહેલાં આંખ બંધ કરો અને બે ભ્રમરની વચ્ચે જ્યાં આજ્ઞાચક્ર છે, જ્યાં પિનિયલ ગ્લાન્ડ છે, ત્યાં તમે તમારું અટેન્શન આપો અને જ્યાં આજ્ઞાચક્ર છે, શિવ નેત્ર છે, ત્યાં તમે અટેન્શન આપો અને વિચારો આવશે તેના તમે સાક્ષી થઈ જાઓ. લેટ ફોર્મ ફિલ વિથ ધ બ્રેથ એસેન્સ. જે હવાનું જે ફોર્મ છે, હવાનું જે કંડ્યુટ છે, હવાની વચ્ચે એ કંડ્યુટની વચ્ચે બ્રેથ એસેન્સ છે, એમાં પ્રાણવાયુ છે, વાઇટલ એનર્જી છે, એની અંદર કોસ્મિક એનર્જી છે, એને તમે ફીલ કરવાનો પ્રયત્ન કરો એન્ડ લેટ ઇટ ફીલ ટુ ધ ટોપ ઓફ ધ હેડ. સહસ્ત્રાર સુધી એવી ધારણા કરો કે સહસ્ત્રાર સુધી એ એસેન્સ ઓફ ધ બ્રેથ, કોસ્મિક એનર્જી સહસ્ત્રાર સુધી ભરાઈ ગઈ છે ખીચોખીચ. અને પછી બીજી ધારણા કરો કે ઇટ ઇઝ શાવરિંગ એઝ લાઇટ. આ બે પ્રબળ ધારણા કર્યા પછી યોગને અનુભવ થાય છે કે he has come out as a new being. He has totally changed. The shower of light changes him inside and out. અમે એનો નવો જન્મ થાય છે અને એક દ્વિજ તરીકે બહાર આવે છે. દ્વિજ એટલે સાચો બ્રાહ્મણ. આપણે અત્યારે જે આપણું સ્વરૂપ છે આપણે વી આર બોડી કોન્શિયસ, પરંતુ આપણે જ્યારે પૂર્ણ રીતે વી આર કોન્શિયસ ઓફ અવર ઓન કોન્શિયસનેસ, જ્યારે આપણી ચેતના જોડે એકરૂપ થઈ જઈએ ત્યારે આપણો જાણે એક નવો જન્મ થાય છે એવો આપણને પોતાને અનુભવ થાય છે. અને દેન વી આર ટોટલી ન્યૂ, વી આર ટોટલી ન્યૂલી ફોર્મેટેડ, વી આર રીફોર્મેટેડ. અને આપણું પહેલાંને આ વ્યક્તિત્વ જોડે હંમેશાનું કનેક્શન તૂટી જાય છે. સમાધિમાંથી બહાર આવ્યા પછી યોગી એમ કહે છે કે પહેલાંનો વ્યક્તિ તો ખબર નહીં ક્યાં ગયો. It's gone somewhere. You become a stranger to your own previous self. તમે ઓળખાણ તો પડશે કારણ કે તમને ખબર છે કે આ તમે હતા પહેલાં, પરંતુ સમાધિમાંથી આવ્યા પછી યુ બીકમ ટોટલી ન્યૂ, કે તમે તમારી જાતને પણ એક સ્ટ્રેન્જર તરીકે, એક અજાણી વ્યક્તિ તરીકે જોશો. એટલે ભગવાન શિવજીએ જે આ ટેકનિક બતાવી કે એટેન્શન બિટવીન ધ આઈબ્રોઝ, બે આંખના ભ્રમર વચ્ચે તમારું ધ્યાન કેન્દ્રિત કરો, આંખો બંધ કરો, ત્યાર પછી લેટ માઇન્ડ બી બિફોર ધ થોટ. જેટલું બે આંખની વચ્ચે આપણું એટેન્શન હશે, જેટલું આજ્ઞાચક્ર પર આપણે ફોકસ કરીશું, જેટલું પિનિયલ ગ્લાન્ડ પર ફોકસ કરીશું, જેટલું શિવ નેત્ર પર ફોકસ કરીશું આંખ બંધ કરીને, એટલા આપણે સાક્ષી થઈ જઈશું, એટલા વિચારો ઓછા આવશે. વિચારો આવશે જ નહીં, વિચારોથી આપણે મુક્ત થઈ જઈશું. છતાં પણ શિવજી કહે છે લેટ માઇન્ડ બી બિફોર ધ થોટ. વિચારો જોડે આઈડેન્ટિફાય નહીં થાવ, વિચારોને એક સાક્ષી ભાવ તરીકે જોજો. જેટલા આપણે થર્ડ આઈ પર આપણે ફોકસ્ડ રહીશું એટલા આપણે સાક્ષી બનીશું, જેટલા આપણે સાક્ષી બનીશું એટલા આપણે થર્ડ આઈ પર ફોકસ થઈશું. ધીસ ઇઝ કોમ્પ્લિમેન્ટિંગ ઇચ અધર. અને બંને જણા સાથે કમ્બાઈન કરીને આપણા ધ્યાનને એક જગ્યાએ સ્થિત કરી દે છે અને વિચારો આપણને બીજી જગ્યાએ ખેંચી શકતા નથી પછી, કારણ કે ધ્યાનનો દુશ્મન છે વિચાર. જેવા ધ્યાનમાં આપણે બેસીએ કે તરત જાત જાતના વિચારો આવે, પણ ભગવાન શિવજી જે કહે છે કે તમે પહેલાં આજ્ઞાચક્ર પર ફોકસ કરો અને વિચારોના સાક્ષી થઈ જાઓ. જેટલા સાક્ષી થઈશું એટલા આપણે થર્ડ આઈ પર સેન્ટર થઈ જઈશું, અને જેટલા થર્ડ આઈ પર સેન્ટર થઈશું એટલા આપણે વિચારોના સાક્ષી થઈ જઈશું. સો ધ અનધર ફિનોમિનન દેટ હેપન્સ ઇઝ એરાઇઝિંગ ઓફ ધ વિટનેસિંગ સેલ્ફ.
આપણામાં રહેલો સાક્ષી જાગૃત થઈ જાય છે, આપણામાં રહેલું સમત્વ જાગૃત થઈ જાય છે. અને કૃષ્ણએ સમત્વ પર બહુ જોર આપ્યું છે. કૃષ્ણ કહે છે સમત્વમાં આવશો તો તમે મને પામી જ જશો. ઇહેવ તે જીત સર્ગ યેસામ સામ્ય સ્થિતમ મન નિર્દોષમ હે સમમ બ્રહ્મ તસ્માત બ્રહ્મણી તે સ્થિતા. જે યોગી સમત્વમાં આવે છે એ મને જ પામી જાય છે, કારણ કે બ્રહ્મ સમત્વમાં છે ને તમે પણ સમત્વમાં આવશો તો તમે મને પામી જશો. એટલે સાક્ષી ભાવ એ સમત્વની પૂર્વ તૈયારી છે. જેટલા સાક્ષી થઈશું એટલા આપણા ત્રીજા નેત્ર પર ફોકસ થઈ જઈશું, અને જેટલા ત્રીજા નેત્ર પર ફોકસ થઈશું એટલા સાક્ષી થઈ જઈશું. અને એ અવસ્થામાં વી વિલ એક્સપિરિયન્સ ધ સટલ વાઇબ્રેશન ઓફ ધ બ્રેથ. આપણે જે શ્વાસ લઈએ છીએ એનું આપણને અત્યારે કંઈ ખબર જ નથી પડતી. આપણે એટલા મિકેનિકલ જીવન જીવીએ છીએ, એટલું યાંત્રિકતાથી જીવન જીવીએ છીએ કે શ્વાસની સટલ સોફ્ટ અને જે ગુહ્ય પ્રક્રિયા છે એના વિશે આપણને કંઈ ખબર જ નથી. પરંતુ જ્યારે થર્ડ આઈ પર આપણું ધ્યાન હોય, આપણે જ્યારે વિટનેસ થઈ ગયા હોય, ત્યારે શું થાય કે આપણે શ્વાસનું સટલ વાઇબ્રેશન આપણે આજ્ઞાચક્ર પર ફીલ કરીશું. અને એ સમયે આપણે ધારણા કરીએ કે આ જે શ્વાસ છે એ તો ખાલી મટીરિયલ ફોર્મ છે. ઇટ ઇઝ જસ્ટ એ કંડ્યુટ, ઇટ ઇઝ જસ્ટ એ બોક્સ. બટ વિધિન that box, within that capsule of air, there is also the alien vital, there is also the cosmic energy, there is પ્રાણવાયુ, there is the energy for the soul. એ કલ્પના કરીએ અને એ એનર્જીને જો આપણે ફીલ કરીએ તો the another jump takes place. અને then we further ધારણા કરીએ. જેમ પતંજલિએ કહ્યું, યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા, ધારણા પછી ધ્યાન ને પછી સમાધિ. સો પહેલા પ્રાણાયામ છે, પછી ધારણા છે, પછી ધ્યાન છે ને પછી સમાધિ છે. ધારણાનું બહુ મોટું મહત્વ છે. આપણે ત્યાં પણ એમ લાગે ઘણા લોકો મૂર્ખા માને કે આ મૂર્તિમાં શું ભગવાન કી હોતા હે, એ તો પથ્થર જ છે. હા, જેના માટે પથ્થર છે એના માટે પથ્થર છે, પણ તમે સચોટ ધારણા કરો, તમે પ્રેમથી એ મૂર્તિમાં ખોઈ જાઓ, તો ભગવાને પણ ભગવદ્ ગીતામાં અને ઓલ્સો નોટ ઓનલી ઇન ભગવદ્ ગીતા પણ શ્રીમદ ભાગવતમાં પણ ઉદ્ધવજીને કહ્યું છે કે તમે મારી મૂર્તિનું પ્રેમથી સ્થાપના કરશો અને એમાં તમે મારી ધારણા કરશો તો હું ત્યાં હાજર થઈ જઈશ. ઘણા ગુરુઓએ પણ કહ્યું છે કે તમે મારી છબીમાં મારી ધારણા કરો, હું ત્યાં હાજર થઈ જઈશ. ઇટ્સ વેરી ઇઝી ફોર મી ટુ બી ધેર. હું જે આ શરીર સ્વરૂપમાં છું, જ્યારે હું મૃત્યુ પામીશ શરીરમાં નહીં અવતાર, તો મારા માટે બહુ ઇઝી છે. આઈ કેન બી નોવેર એન્ડ એવરીવેર. એટલે ઘણીવાર ઘણા લોકોને સાંઈ બાબાનો અનુભવ થાય છે. ઇટ ઇઝ પોસિબલ ફોર એ યોગી, ઇટ ઇઝ અ પીસ ઓફ કેક. તો કૃષ્ણ માટે કે શિવજી માટે તો બહુ ઇઝી છે, ગમે ત્યાં હાજર થઈ શકે છે. એટલે જે વ્યક્તિ નિરાકાર સ્વરૂપે છે એને ગમે ત્યાં આપણે આકારમાં છે, એટલે શું છે કે આપણે આ જ આકારમાં રહી શકીએ. અત્યારે આપણે આકારમાં છે, સો આઈ એમ લિમિટેડ ટુ માય બોડી, આઈ એમ લિમિટેડ ટુ ધીસ શેપ. પણ હું જો નિરાકાર સ્વરૂપે થઈ જાઉં, આકારથી મુક્ત થઈ જાઉં, તો પછી તો મારું કોઈ મર્યાદા નથી, હું ગમે ત્યાં હાજર થઈ શકું. એટલે ભગવાન કહે છે એટેન્શન બિટવીન ધ આઈબ્રોઝ, લેટ માઇન્ડ બી બિફોર ધ થોટ. અને એ જગાએ તમે ધારણા કરો કે આ જે એર છે એની અંદર ખાલી એર જ નથી, પણ એની અંદર એલેન વાઇટલ છે, ઓર્ગોન એનર્જી છે, કોસ્મિક એનર્જી છે, પ્રાણવાયુ છે, શિવ શક્તિ છે. એને જ્યારે આપણે ફીલ કરીએ ધારણાથી, અને પછી એ ધારણાથી આપણે ફીલ કરીએ કે આખો મારું સહસ્ત્રાર અને આજ્ઞાચક્ર એ એસેન્સથી ભરાઈ ગયું છે, અને એ સમયે આગળ ધારણા કરીએ કે નાવ ઇટ ઇઝ that very essence is showering as light. It is possible. એક ગેસ પેટ્રોલ હોય એ કેવી રીતે અચાનક ભડકો થાય છે, કોઈ ગેસ હોય એવી કેવી રીતે એમાંથી દીવાની જ્યોતિ પ્રગટે છે, એવી રીતે આ જે બ્રેથ એસેન્સ છે એમાંથી પ્રકાશનું ઉદ્ભવન શક્ય છે. ઇટ્સ નોટ એ મિરેકલ, ઇટ ઇઝ પોસિબલ. તમે ધારણાની ચિનગારી ચાપો ત્યાં, આપણી ધારણાની ચિનગારી ત્યાં ચાપીએ કે પ્રકાશ સ્વરૂપે બદલાઈ જાય અને પ્રકાશનું શાવર આપણા પર પડી રહ્યું છે, એવી ધારણા કરો. જેમ આઇન્સ્ટાઈને કર્યું, ઇમેજિનેશન ઇઝ મોર પાવરફુલ દેન ધ આઈડિયા ઇટસેલ્ફ. એમને એમ નથી કહ્યું. એટલે ઇમેજિનેશનથી, આઉટ ઓફ ઇમેજિનેશન he gave the theory of relativity. Out of imagination he gave E is equal to mc square.
which he had no lab to prove it. But he was very convinced that this has to be like that. And later on in this century, we have proven it in the lab that Raman-Einstein theory. Raman was a scientist in South India, and Einstein and Raman worked together, and they established a super atom theory, which has been proven in the lab of late. Last 10 years ago it has been proven. But Einstein did not have a lab to prove it. પણ એટલે આઈન્સ્ટાઈને કહ્યું ઇમેજિનેશન ઇઝ મોર પાવરફુલ દેન ધ આઈડિયા. એવી રીતે આપણે ત્યાં પતંજલિ યોગ સૂત્રમાં, ગીતામાં, વિજ્ઞાન ભૈરવ તંત્રમાં, અનેક શાસ્ત્રોમાં પતંજલિ યોગ સૂત્રમાં ધારણાનું બહુ મહત્ત્વ આપ્યું છે. અને ભગવાન પછી કહે છે કે જ્યારે તમે એ પ્રકાશના શાવળનો અનુભવ કરો તો ધેન યુ વિલ બી રીબોર્ન. તમે એક નવી વ્યક્તિત્વ થઈ જશો અને તમે અચાનક તમે જોશો કે તમે આત્મજ્ઞાનમાં તમે પ્રવેશ કરી જશો. આપણને એમ લાગે કે હાઉ ઇઝ ધીસ પોસિબલ, બટ ધીસ ઇઝ પોસિબલ. તમે પવિત્રતાથી, શરણાગતિથી, સમત્વમાં આવીને તમારા સાક્ષીને ઓળખીને તમે આ કરશો તો તમે પહોંચી જશો. અને એવું નથી કે એકલા કૃષ્ણએ જ વાત કહી છે, શ્રી કૃષ્ણએ પણ ગીતામાં વાત કહી છે, સ્પર્શાન કૃત્વા બહિર્બાહ્યં ચક્ષુશ્ચૈવાંતરે ભ્રુવો પ્રાણાયામ સમો કૃત્વા નાસાભ્યંતરચારિણો. બહારના વિષયો બહાર જ રાખીને, ચક્ષુશ્ચૈવાંતરે ભ્રુવો, બે ચક્ષુ અને બે આંખને બે ભ્રવણની વચ્ચે એને ફોકસ કરીને પ્રાણાયામને પ્રાણાયામ જે બહાર જાય છે શ્વાસ, જે અંદર આવે છે શ્વાસ, એને સમત્વ કરીને, એને સમાન કરીને, અને તમારે નાકમાંથી આવતા જતા શ્વાસનું તમે ધ્યાન કરો તો તમે કોઈ ત્રીજા લોકમાં પહોંચી જ જશો. પ્રયાણ કાલે મનસા ચલેન ભક્તા યુક્તો યોગ બલેન ચૈવ ભ્રોર મધ્યે પ્રાણમાં આવેશ્ય સમ્યક સતતમ પરમ પુરુષમ ઉપૈતિ દેવ્ય. મૃત્યુ સમય ત્યારે જ શક્ય છે કે આખી જિંદગી એનો વ્યવહાર કર્યો હોય તો, આખી જિંદગી એનો મહાવરો હોય તો, આખી જિંદગી પ્રેક્ટિસ કરી હોય તો યોગી જેણે આખી જિંદગી પ્રેક્ટિસ કરી છે એ પ્રયાણ કાલે મૃત્યુ સમયે અચળ મનથી મનસા ચલેના ભક્ત્યા, પૂર્ણ ભક્તિથી, પૂર્ણ શરણાગતિથી યુક્તો, મારી જોડે જોડીને યોગ બલેન ચૈવ, પોતાની યોગ શક્તિથી, એટલે કે જે જીવનભર એને પ્રેક્ટિસ કરી છે એનાથી, ભૂર મધ્યે બે ભ્રવાની વચ્ચે પ્રાણમાં આવેશ્ય, પોતાના પ્રાણની સ્થાપના કરે છે સમ્યક, સમત્વમાં આવીને. તો એનું પરિણામ શું થાય છે? ભગવાન કહે છે 8મા અધ્યાયમાં, સતમ પરમ પુરુષમ ઉપૈતિ દિવ્યમ, એ તે પેલા પરમ પુરુષને તે પામી જાય છે. એટલે આ રીતે કૃષ્ણએ પણ આ પદ્ધતિ જે શિવજી અહીં સમજાવે છે, જે અહીંયા ઓશોએ સમજાય છે વિજ્ઞાન ભૈરવ તંત્ર, એક બુક ઓફ સિક્રેટમાં ઓશો એના પર બોલ્યા છે, 112 મેડિટેશન ટેકનિક પર બોલ્યા છે, અને 1300 પાનાની એના પર ચોપડી, જે બોલ્યા એ ચોપડી થઈ ગઈ. હી ડીડ નોટ રાઇટ એનીથિંગ. એટલે એ કરતાં કરતાં માણસ પહોંચી શકે છે. કૃષ્ણએ પણ અનુમોદન આપ્યું. મેની એઝોટેરિક માસ્ટર્સ, આ લોકોએ પણ એ ટેકનિકને અનુમોદન આપી છે, કૃષ્ણએ પણ આપી છે. આપણે પણ પ્રેક્ટિસ કરીએ તો આપણે પણ પહોંચી શકીએ. અને આ ટેકનિક બહુ પાવરફુલ છે. ઇટ્સ વેરી પાવરફુલ. વન્સ વી પ્રેક્ટિસ, અને પ્રેક્ટિસ કરતી વખતે એક બેકગ્રાઉન્ડમાં સારું સોફ્ટ મ્યુઝિક, ઇન્સ્ટ્રુમેન્ટલ, એક જુદી જાતનું, જેમાંથી એ ધ્વનિ આપણા હૃદય સ્વસરવી ચાલી જાય. એકદમ દિવ્ય નાદ કંઈક હોય, સારું મ્યુઝિક હોય ઇન્સ્ટ્રુમેન્ટલ, એ તમે બેકગ્રાઉન્ડમાં વગાડો અને જસ્ટ ફોકસ ઓન યોર આજ્ઞા ચક્ર. મેની થિંગ્સ કેન હેપન. હવે જે 7મી ટેકનિક જે છે, ઇટ ઇઝ એન એક્સટેન્શન ઓફ ધ 5th ટેકનિક. એટલે 7મી ટેકનિક કહે છે કે વિથ ધી ઇનટેન્જિબલ બ્રેથ ઇન ધ સેન્ટર ઓફ ધ ફોરહેડ, જે આગલી ટેકનિકમાં વાત કરી, કે જે આ ઇનટેન્જિબલ જે બ્રેથ છે, જે શ્વાસ તમે ટચ કરી શકતા નથી. આપણે જે અત્યારે શ્વાસ લઈએ છીએ, અંદર જાય છે, બહાર આવે છે, એને તો આપણે ફીલ કરી શકીએ છીએ. પણ જે શ્વાસની અંદર જે મૂળ તત્વ છે, જે પ્રાણવાયુ છે, જે શિવશક્તિ છે, જે કોસ્મિક એનર્જી છે, એનો આપણને ખ્યાલ નથી.
પણ એ ઇનટેન્જિબલ બ્રેથનો જ્યારે ખ્યાલ આવી જાય 5મી ટેકનિક પ્રેક્ટિસ કર્યા પછી, ત્યારે 7મી ટેકનિકમાં ભગવાન કહે છે કે વિથ ધ ઇનટેન્જિબલ બ્રેથ ઇન ધ સેન્ટર ઓફ ધ ફોરહેડ, મિનિંગ ધી એસેન્સ ઓફ ધ બ્રેથ, પ્રાણ ઉર્જા, એલેન વાઇટલ, cosmic energy in the center of the forehead, આજ્ઞા ચક્ર પર, as this reaches the heart, એને તમે તમારે જ્યારે સુવાની તૈયારી કરો, at the time of sleep, with the intangible breath in the center of the forehead, as this reaches your heart at the time of sleep. આ ટેકનિક ક્યારે કરવાની છે? જ્યારે સુવા જઈએ ત્યારે. અને એ વખતે આપણે ધારણા કરવાની છે કે જે પ્રાણનું જે એસેન્સ છે, બ્રેથનું જે એસેન્સ છે, જે શિવ શક્તિ જે છે, જે પ્રાણવાયુ જે છે, જે એલેન વાઇટલ છે, કોસ્મિક એનર્જી જે છે, મારા ફોરહેડમાંથી પહેલાં આપણે એને સવારે લાઇટ ધારણા કરી હતી. હવે બીજી ધારણા કરવાની છે કે ઇટ ઇઝ રીચિંગ માય હાર્ટ. એ મારા ઉપર ફોરહેડથી, સહસ્ત્રારથી ઇટ ઇઝ ગોઈંગ ટુ માય અનાહત ચક્ર, હૃદય ચક્ર તરફ જઈ રહી છે. When do we have to do? At the moment of the sleep. As this reaches the heart at the moment of the sleep, have direction over dreams and over the death itself. જ્યારે તમે એને હૃદય ચક્ર પર લઈ જાઓ ત્યારે તમારી સાથે બે વસ્તુનો કાબુ આવશે. You will be able to control your dreams and you will be able to control your death. And if you are able to control your death, you can also control your life. And death is nothing but life. Life is nothing but death. If you can control your dream, then you can also control death, because dream જે છે એક જાતનું સ્લીપ છે, નિંદ્રા છે, અને મૃત્યુ પણ એક જાતની નિંદ્રા છે. જે નિંદ્રા છે આપણે જેમાં નિંદ્રામાં રોજ જઈએ છીએ એ શોર્ટ ડ્યુરેશનની છે. આખો દિવસ કામ કરીને માણસ થાકી ગયો, હવે આગળ કશું થતું નથી, લાંબા થઈને માણસ સૂઈ જાય, બીજા દાડે રિફ્રેશ થઈને બહાર ઉઠે છે, બરાબર. એક શોર્ટ ડ્યુરેશનની સ્લીપ છે, 12 કલાકની કે 8 કલાકની. પણ મૃત્યુ જે છે એ લાંબા સમયની સ્લીપ છે. આખી જિંદગી દોડમદોડી કરી, 80 વર્ષ 90 વર્ષ, હવે શરીર એટલું થાકી ગયું, તેને એક લાંબી નિંદ્રાની જરૂર છે, એ મૃત્યુ છે. આપણે ત્યાં ભારતમાં મૃત્યુને લાંબી નિદ્રા જ કહી છે. અને એ મૃત્યુ પછી બીજું શરીર પ્રાપ્ત થાય છે એટલે વળી પાછી જાગૃતિ થાય, બરાબર. તો એ પણ જે ડેથ જે છે એમાં ડ્રીમલેસ સ્લીપ છે, લાંબી સ્લીપ. હવે રોજે રોજ તમે આપણે સૂઈ જઈએ જ્યારે પાછા ઉઠીએ છીએ એવી એટલી ટૂંકી સ્લીપ નહીં ચાલે, કારણ કે શરીર એટલું ખલાસ થઈ ગયું છે, હવે એ શરીર કામ જ નહીં આપે. માટે હવે એટલી લાંબી નિદ્રા કરવાની છે મૃત્યુ દ્વારા કે હવે એક નવા શરીરમાં પ્રવેશ કરવાનો છે મૃત્યુ પછી, જેનું નામ છે ડેથ. પણ એ લાંબી નિદ્રા છે. એટલે ભગવાન અહીંયા કહે છે કે with an intangible breath in the center of the forehead, as this reaches the heart at the moment of the sleep. નિંદ્રા વખતે એવી ધારણા કરવાની છે કે આ એસેન્સ જે છે બ્રેથનું, જે આ પ્રાણવાયુ જે છે, જે આ શિવશક્તિ જે છે, આ કોસ્મિક એનર્જી છે, એ મારા સહસ્ત્રારથી હવે હૃદય ચક્રમાં જઈ રહી છે. ક્યારે કરવાનો? જ્યારે આપણે સુવા જઈએ ત્યારે. And when this happens, you can have direction over dreams and over the death itself. So we are going deeper and deeper. Okay, we are going to deeper layers with the intangible breath in the forehead. If you have known the third eye, આપણે જો ત્રીજા નેત્રને ઓળખ્યા હોય, જે 5મી ટેકનિકમાં ઓળખી શકીએ, and if you have known the intangible breath, which you can know in the 5th technique, then and you have known the invisible prana in the center of the forehead, જે પણ આપણે 5મી ટેકનિકમાં આનો અનુભવ કર્યો, then and if you know the showering, એ આપણે 5મી ટેકનિકમાં અનુભવ કર્યો હોય, the energy light showers as it reaches the heart. Okay, when the shower will reach the heart, and then at the moment of the sleep you can control your dreams
and your death itself. Okay, એટલે પહેલાં you are centered at the third eye, you become a witness. તમે form of the breath ને ઓળખ્યું છે, essence of the breath ને ઓળખ્યું છે. You are focused on your third eye, and after focusing on the third eye, there is a shower of the light, and when the shower of the light and the essence reaches the heart, at the time of sleep, you can have direction over dream and over death itself. So this is the seventh technique. Okay, so this is kind of at the Agna Chakra you can easily do that. There are also other techniques. તમે શ્વાસ જોયા કરો તો પણ તમે કરી શકો, તમે બીજા ચક્ર પર હોય ત્યાંથી પણ કરી, પણ આજ્ઞા ચક્રથી હાર્ટ ચક્ર પર આવવાનું બહુ સહેલું છે પ્રમાણમાં. ઇટ કમ્સ ઇઝીલી if you are attentive to the gaps within the breath, or if you are focused on your navel center, નાભી ચક્ર પર ધ્યાન કરતા હોય ત્યાંથી હૃદય પર ચક્ર આવી શકો છો તમે. પણ આજ્ઞા ચક્રથી હૃદય ચક્ર પર આવવું સહેલું છે, માટે શિવજી કહે છે કે આજ્ઞા ચક્ર પરથી જ હૃદય ચક્ર પર જાઓ. નાભી ચક્રથી જરા મુશ્કેલ છે, લાંબો રસ્તો છે. So the easiest way to know the invisible part of the breath is to be centered at the third eye. If we can feel the prana flowing in us, and if we can know that time if we are going, when we are going to die. Okay, this is another thing I'm explaining. આપણે જો પ્રાણ બ્રેથ આપણે અંદર લઈએ છીએ તો એની અંદર પ્રાણ ઉર્જા છે, એનો જો આપણે અનુભવ કરીએ, એનો આપણે જો અનુભવ કરી શકીએ, જે આપણે શ્વાસ લઈએ છીએ, it's not only the form but within that form of the breath there is also the prana essence. એ જો આપણે ફીલ કરી શકીએ તો આપણને ખબર પડી જાય કે આપણે ક્યારે મરવાના છે. કેવી રીતે? મૃત્યુના 6 મહિના પહેલાં આપણને ખબર પડી જાય. કેવી રીતે ખબર પડે? ઘણા સેન્ટ્સ લોકોએ, ઘણા ઋષિ મુનિએ ડિક્લેર કરેલું કે આ તારીખે હું મરી જઈશ. દે કેન ઇઝીલી ટેલ યુ. કારણ કે શું થાય છે કે અત્યારે જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે પ્રાણ ઉર્જા અંદર આવે છે, પ્રાણ ઉર્જા આપણે લઈએ છીએ, અને જે શ્વાસ બહાર જાય છે એ ખાલી જાય છે. એમાં પ્રાણ ઉર્જા નથી હોતી, કારણ કે એ પ્રાણ ઉર્જા આપણે વાપરી લીધી. બીજો જ્યારે શ્વાસ અંદર આવે છે તો પ્રાણ ઉર્જાની સાથે આવે છે, આપણે પ્રાણ ઉર્જાને આપણે ઉપયોગ કરી લઈએ છીએ. એ પછી શ્વાસનું જે વ્હીકલ જે પાછું જાય છે એ ખાલી જાય છે. એ વ્હીકલ જ્યારે અંદર આવે છે ત્યારે ભરાઈને આવે છે. એમાં પ્રાણ ઉર્જા હોય છે, જે આપણું શરીર લઈ લે છે, આપણો આત્મા એને શોષી લે છે, એના પર આપણું જીવન ચાલે છે. પણ જ્યારે બહાર જાય છે ત્યારે ખાલી જાય છે, કારણ કે આપણે પ્રાણ ઉર્જા લઈ લીધી છે. સો વોટ હેપન્સ when we are nearing death, when we are going near the death, then what happens? The moment, that time the process is reversing. Okay, ત્યારે શું થાય કે શ્વાસ અંદર આવે છે પણ પ્રાણ ઉર્જા આપણું શરીર લેતું નથી. ઉલટું જે શ્વાસ જે છે આપણામાં રહેલી જે થોડી પ્રાણ ઉર્જા હોય તે ધીરે ધીરે બહાર લઈ જાય છે. ઓકે, એટલે આખો પ્રોસેસ રિવર્સ થાય છે. પહેલાં શું થતું, અત્યારે શું થઈ રહ્યું છે આપણી જોડે કે પ્રાણ ઉર્જા શ્વાસની જોડે આવે છે, આપણે ગ્રહણ કરીએ છીએ, અને શ્વાસનું વ્હીકલ પાછું જાય છે, ખાલી જાય છે. પણ મૃત્યુના 6 મહિના પહેલાં આ પ્રોસેસ જરા રિવર્સ થઈ જાય છે. એમાં શું થાય છે કે પ્રાણ ઉર્જા સાથે વ્હીકલ આવે છે પણ આપણું બોડી એને લેતું નથી ઉર્જાને. ઉલટું આપણામાં જે ઉર્જા છે એ શ્વાસની જોડે થોડી કરતાં બહાર જતી રહે છે. એટલે at the time of death, 6 months before the death, the process starts reversing. Then the breath is not taking the prana urja, rather on the contrary, the breath is taking it out. It is the same breath, but the prana urja is not coming in, it is going out. That time the vehicle will be the same. Now the breath is carrying prana in and leaving it there at this time. And then the vehicle of the breath is going outside empty. Okay, then again it is filled with prana and it comes in. So in the ingoing breath and outgoing breath are not the same.
અંદર જે શ્વાસ અત્યારે આવી રહ્યો છે અને શ્વાસ જે બહાર જઈ રહ્યો છે એમાં તફાવત છે. The ingoing breath, the incoming breath and outgoing are the same as the vehicles, but the incoming breath is filled with prana and the outgoing breath is empty because we have sucked the prana and the breath is going out empty. But the reverse happens when we are nearing death. The incoming breath comes પ્રાણલેસ, પ્રાણ એમાં હોતો નથી, એમ્પ્ટી આવે છે, કારણ કે આપણા બોડીને એની જરૂર નથી, આપણો શ્વાસ બહારથી પ્રાણ ઉર્જા લઈ શકતી નથી. આપણે મરવાના છે, there is no need for extra energy. But when the breath goes out, it takes a little bit of prana out. ધીમે ધીમે પ્રાણ ઉર્જા બહાર ફેંકાતી જાય છે. જે રીતે બોટમાંથી પાણી બહાર કાઢતા જાય, બોટ ખાલી થઈ જાય, એવી રીતે આપણું શરીર પણ પ્રાણ ઉર્જાથી થોડું વંચિત થતું જાય. 6 મહિના પહેલાં પ્રોસેસ શરૂ થઈ જાય. One who has been able to see the invisible breath by following fifth technique can also know the day of his death immediately, 6 months before the process reverses. Okay, આ એક જાણવાની વસ્તુ છે. પણ આ સૂત્ર એવું કહે છે, 7મી ટેકનિક, ઓકે, કે આ જે 7મી ટેકનિક જે છે એ એવું કહે છે આપણને, જરા ઊંધું કહે છે, જસ્ટ વન મોમેન્ટ, આઈ જસ્ટ વેન્ટ અ લિટલ ફર્ધર. 7મી ટેકનિક says the vehicles, 7મી ટેકનિક says with the intangible breath in the center of the forehead, as this reaches the heart at the moment of sleep, you can have direction over dreams and the death itself. So while we are falling asleep, this technique is to be practiced. Then only, no other time. Okay, only while you are falling asleep, only then. That's the right moment to practice. We are falling asleep. By and by, the sleep is overtaking us. Within moments, okay, our consciousness will dissolve. આપણે સુસુપ્તિ અવસ્થામાં ચાલ્યા જઈશું. કેવી નિંદ્રા આવે છે અને આપણને ગ્રસિત કરી દે છે, અને આપણને ખબર પણ નથી પડતી કે કઈ મોમેન્ટે આપણે નિંદ્રામાં ચાલ્યા ગયા. 1 મિનિટ પહેલાં જાગતા હતા અને પછી અચાનક નિંદ્રા આવે ને આપણે ઊંઘવા માંડીએ. ઓકે, પણ ઇફ યુ કીપ ધ અવેરનેસ, કે જો ધ્યાન રાખીએ કે નિંદ્રા આવી રહી છે, નિંદ્રા આવી રહી છે, તો નિંદ્રા આવતી હશે આપણને ખબર પડશે કે જો આ નિંદ્રા આવી છે, મારા શરીરને પકડી રહી છે. તો નિંદ્રામાં પણ આપણી ચેતના જાગૃત રહેશે, શરીર ઊંઘી જશે. ઓકે, સો if you are aware of it, before that moment comes, become aware of the breath and the invisible part of the prana and feel it coming to the heart. આપણે જરા જાગૃતિ રાખવાની, and let it feel, let us make a dharana that it is coming to the heart. Invisible part of the breath is coming to the heart, coming to the heart. અને એ દરમિયાન નિંદ્રા પણ આવી રહી છે. Go on feeling that it is coming to the heart. Go on feeling, go on feeling. ધારણા કરતા જ રહો, કરતા જ રહો, કરતા જ રહો. That the prana urja is entering our heart, entering our heart, entering our body. Go on feeling that prana urja is coming to the heart, and the sleep comes while we are continuously feeling. Okay, એ દરમિયાન નિંદ્રા પણ આવે છે અને એ દરમિયાન આપણે ધારણા પણ કરીએ છીએ કે પ્રાણ ઉર્જા હૃદયમાં આવી રહી છે. Go on feeling and let the sleep come on and drown us. અને અચાનક નિંદ્રા આવશે અને આપણને ડ્રાઉન કરી દેશે. નિંદ્રામાં આપણે નિંદ્રાધીન થઈ જઈશું. ઓકે, if this happens at the time of sleep, and if we are feeling at that time the invisible part of the breath coming into the heart, the sleep overtakes us, then what we'll have, then we'll be aware of the dreams. અત્યારે આપણે શું થાય છે, ઓર્ડિનરીલી જ્યારે આપણે ઊંઘી જઈએ છીએ ત્યારે સ્વપ્ન, જ્યારે આપણે સ્વપ્નમાં ડૂબી જઈએ છીએ, આપણને સ્વપ્નમાં ખબર નથી પડતી કે હું સ્વપ્ન જોઈ રહ્યો છું. નિંદ્રામાં આપણને ખબર નથી પડતી કે હું સ્વપ્ન જોઈ રહ્યો છું. તો જ્યારે નિંદ્રા તૂટે ત્યારે અરે એ તો સ્વપ્ન હતું. નિંદ્રાની અંદર સ્વપ્ન બહુ જ રિયલ લાગે છે. આપણે જ્યારે ઊંઘી જઈએ છીએ અને સ્વપ્ન આવે ત્યારે આપણને ખબર નથી પડતી કે આ સ્વપ્ન છે. તો જાગ્યા પછી ખબર પડે છે કે સ્વપ્ન છે.
પણ જ્યારે આ ટેકનિક કરીએ ત્યારે શું થાય કે વી વિલ નો, કારણ કે ચેતના જાગે છે. શરીર ઊંઘે છે, શરીર સુસુપ્તિમાં છે, પણ ચેતના જાગૃત છે. અને ચેતનાને ખબર પડશે કે તમે સ્વપ્ન જોઈ રહ્યા છો. અત્યારે ખબર નથી પડતી. ઓર્ડિનરીલી વી ડુ નોટ નો દેટ વી આર ડ્રીમિંગ. while we dream we think it is reality. હું ઉડવા માંડ્યો હોય, પર્વત પરથી ભૂસકો માર્યો હોય, પણ મને કશું ના થાય. હું ચકલી બની જાઉં, પોપટ બની જાઉં, મોટો વાઘ બની જાઉં, એન્ડ આઈ ફીલ યસ આઈ હેવ બીકમ. મોટો મહારાજા થઈ જાઉં કે ભિખારી થઈ જાઉં. ઓકે, અત્યારે કેવું છે કે વી ડુ નોટ નો, વી હેવ નો આઈડિયા વેન વી સ્લીપ દેટ વી, કારણ કે સ્વપ્નમાં આપણે ખોઈ જઈએ છીએ અને આપણે સ્વપ્નને સાચું જ માનીએ છીએ. નિંદ્રા તૂટે ત્યારે આપણને ખબર પડે છે કે અરે આ તો સ્વપ્ન હતું. પરંતુ આ ટેકનિક આપણે જો ફોલો કરીએ, જો ઇનવિઝિબલ એટ ધ ટાઈમ ઓફ સ્લીપ આપણે ધારણા કરીએ કે જે ઇનવિઝિબલ પાર્ટ ઓફ ધ બ્રેથ એસેન્સ, પ્રાણ ઉર્જા ઇઝ કમિંગ ફ્રોમ માય હેડ ટુ માય હાર્ટ, અને હાર્ટમાં એન્ટર થઈ રહી છે અને નિંદ્રા પણ આવી રહી છે. અને એ વખતે આપણે સાક્ષી બનીને જરાક ચેતનાની જાગૃતિ રાખીએ તો શું થાય કે સ્વપ્નમાં આપણે જાગૃત રહીશું. એન્ડ યુ વિલ નો વોટ એવર યુ આર ડ્રીમિંગ, યુ વિલ નો ઇટ ઇઝ અ ડ્રીમ. અત્યારે આપણને ખબર નથી પડતી, આપણને ડ્રીમ રિયાલિટી જ લાગે છે. ઓકે, આપણે જો કેવી રીતે એનો અનુભવ કરીએ, આપણે સ્વપ્નની અંદર કેમ એવું લાગે છે, કારણ કે સ્વપ્નમાં આપણે જ્યારે હોઈએ છીએ ત્યારે ડ્રીમ બિકમ્સ રિયલ. કારણ શું કે એ વખતે આપણી ચેતના આજ્ઞા ચક્ર પર હોય છે. એટલે ગઈકાલે મેં તમને સમજાવ્યું, આજ્ઞા ચક્ર પર તમે જે કલ્પના કરો એ સાચું થઈને રહેશે. એટલે નિંદ્રાની અંદર આપણું ધ્યાન જે છે તે આજ્ઞા ચક્ર પર જતું રહે છે. એટલે એ વખતે જે સ્વપ્ન આવે એ આપણને સાચું જ લાગે છે. વી ફીલ ઇટ ઇઝ રિયલ. તમે કોઈ બાળક ઊંઘતું હોય ને, એની જરા આંખ ખોલી જોજો, એની આંખો ઊંચી જતી રહેતી છે. ક્યાં જતી રહે છે? આજ્ઞા ચક્ર તરફ જતી રહે છે. કોઈ મોટા માણસને નહીં ખોલતા, કારણ કે મોટા માણસ દે કેન ઓલ્સો ફેક ઇટ. ડોન્ટ ડુ ઇટ ટુ યોર વાઇફ ઓર હસબન્ડ. they are not reliable. Sorry. Do it to a small child, a little girl, little boy sleeping. એને જરા પોપછા ખોલીને જોશો ઊંઘતી વખતે તો એના ડોળા જે છે તે ઉપર ચાલ્યા ગયા હોય છે. કેમ? because they are focused on the third eye, and because during sleep we are focused on the third eye, our dreams become real for us. Although they are not real, they sound very real. Okay, you will know કે આપણે જ્યારે મોર્નિંગમાં ઉઠીએ then you will know I was dreaming, but we cannot realize in the dream that we are dreaming. If we realize that we are dreaming, if during the sleep, and this is doable, okay, તમે ઊંઘ દરમિયાન પણ આપણે જાગૃતિ રાખીએ, એ જાગૃતિ એવી છે કે શરીર ઊંઘતું હશે પણ ચેતના જાગે છે. તો ડ્રીમ જ્યારે આવશે ત્યારે ચેતના કહેશે કે તમે ડ્રીમ જોઈ રહ્યા છો, પણ તમે ડ્રીમ સ્વપ્ન જોઈ રહ્યા છો, સાચું નથી. અત્યારે તો સ્વપ્ન જોઈએ તો આપણને સાચું જ લાગે, કારણ કે આપણે સુસુપ્તિમાં છે. પણ જો ચેતના જાગૃત હોય તો then we know કે આઈ એમ ડ્રીમિંગ. અત્યારે ખબર નથી પડતી કે આઈ એમ ડ્રીમિંગ. We cannot realize in dreams that we are dreaming. If we can realize, then what happens? Two things happen. Dream is there but we are awake. Body is sleeping but the chetana jage છે. Body is sleeping but the consciousness is awake. And for one who becomes aware in dreams, you can have direction over the dreams. And when you can have direction over dream, you can have direction over your death also. આ સમજવાની વસ્તુ છે. જરા વધારે પડતું કહી રહ્યા છે ભગવાન. આપણે સમજી શકીએ કે યસ યુ કેન હેવ ડિરેક્શન ઓવર ડ્રીમ. ઓર્ડિનરીલી શું છે કે ઇફ વી કેન બીકમ અવેર ઇન ધ ડ્રીમ્સ, વોટ હેપન્સ વેન વી કેન હેવ અવેરનેસ ઇન ધ ડ્રીમ. આપણને જો ખબર પડે કે હું સ્વપ્ન જોઈ રહ્યો છું, તો એમાં બે વસ્તુ થાય છે કે we can create our own dreams, or we can say I don't want to dream.
બે વસ્તુ કરી શકો. બરાબર. જો સ્વપ્નાવસ્થામાં આપણે ઊંઘતા હોય ત્યારે આપણે if we can know that I am dreaming, then two things happen. You can say, okay, I want to dream this. આજે રાતે મારે આ સ્વપ્ન જેવું છે, અને એવું થશે. You can dream whatever you want to dream. You have control over dream. And then secondly, you can say, હવે આ ડ્રીમ કરવાનો શું અર્થ છે? I do not want to dream anything. એવું પણ થશે. એક મિનિટ. If you have control over dream, you will say, why do you want to dream? It's useless. So this is another extra dimension Bhagwan is added. Okay. એટલે સૂત્ર કહે છે, આ જે સૂત્ર છે આપણને કહે છે કે when you have control, when you can observe that you are dreaming, then with this technique, first you become the master of the dream. The dreams will cease. You will not like, oh, my dream કરવાનો શું અર્થ છે? Or if you want to dream, you will be able to dream whatever you want to dream. Okay? અત્યારે તો કેવું છે કે dream is beyond my control. It is forced upon me. I am a victim of my dream. અને એક નિંદ્રાની ક્વોલિટી હોય છે, જ્યાં ડ્રીમલેસ સ્લીપ હોય છે ને એની ક્વોલિટી બહુ ઓછી હોય છે. એવી નિંદ્રા કે જેમાં સ્વપ્ન જ નથી, તમે કંટ્રોલ કરી શકો છો કે આઈ ડોન્ટ વોન્ટ ટુ હેવ એની ડ્રીમ, તો તમે ખાલી 2 કલાક જ ઊંઘો ને તો યુ વિલ બી વેરી ફ્રેશ. અત્યારે આપણે 8 કલાક ઊંઘીએ છીએ, પણ એમાં આપણી બહુ ચંચળતા હોય છે. બરાબર ઘસઘસાટ 6 કલાક 7 કલાક ઊંઘતા નથી લોકો. આપણે સવારે ઉઠીને પણ લોકો કે થાકેલો છું. કેમ? કારણ કે આપણી સ્લીપની ક્વોલિટી એટલી સારી નથી. વન્સ વી હેવ કંટ્રોલ ઓવર ડ્રીમ્સ, then the quality of sleep will be totally different. Okay, then the quality of sleep will become just like death. The death is a dreamless sleep. Then we will know the death. If we have a dreamless sleep, then you will know that the death is also a sleep. That's why they say કે તમે if you control your dreams, you will have direction over death also. And if you have control over dreams, then you can control your death also, because death is also a sleep. Lambi sleep. It's a long sleep. That's the only difference. રોજ બરોજની જે સ્લીપ છે એવું નથી. Death is a short duration. Death is also a deep sleep. Very deep sleep, કારણ કે એમાં કોઈ ડ્રીમ્સ નથી. When you become master of the dreams, what's the use of that control? It's not useless. Once we become a master of the dreams, we will not dream. It is absurd. When you are master of the dream, dreams will stop. There is no need for it. And when the dreams stop, the sleep has a different quality altogether. The quality of the sleep is as good as that of death. Because death is also a sleep. Death is the same. That's why people in India particularly, yogic world has always said that sleep, the day-to-day sleep is a short duration sleep. The death is a long duration sleep. Qualitatively they are the same. Sleep is day-to-day death. એ સ્લીપ આપણે સૂઈ જઈએ ત્યારે 1 દિવસ માટે જાણે મરી ગયા. વોટ ઇઝ સ્લીપ? આપણે જાણે મરી ગયા. ઓકે, સ્લીપ ઇઝ અ ડે ટુ ડે ડેથ, whereas death is a life to life phenomenon. Death is a life to life sleep. Let me explain. Sleep is a day to day death. આજે આપણે ઊંઘી જઈએ કે જાણે ટેમ્પરરી મરી ગયા ને સવારે વળી પાછા જન્મ્યા ને પાછા ઉઠ્યા. Whereas death is a life to life sleep. આ જિંદગીમાં મરી ગયો, લાંબી નિદ્રા અને બીજી જિંદગીની શરૂઆત. Okay, so that is a life to life sleep. Let me repeat. Our sleep is a day to day death, whereas death is a life to life phenomenon and a life to life sleep.
Every day we are tired, we fall asleep. And you regain your vitality, your aliveness in the morning, and we are reborn again in the morning. After a life of 80 years, 90 years, 70 years, we are completely tired. Now such short duration of sleep like 7 hours, 8 hours will not do. We need a great sleep. We need a death, which is a dreamless sleep. And after that great death and after that great sleep, we are reborn as a new body. So once we can know dreamless sleep, once we know the dreamless sleep, how do you know dreamless sleep? Let the breath essence એની ધારણા કરો કે it is coming to the heart at the time of sleep. એવું જ્યારે ધારણા કરીશું ત્યારે આપણી ચેતના જાગતી રહેશે, શરીર સૂઈ જશે. અરે ચેતના જાગૃત રહેશે એટલે આપણે ડ્રીમ પર આપણો કંટ્રોલ થઈ જશે. ડ્રીમ પર આપણો કંટ્રોલ થશે તો ડ્રીમ જે જોવું હોય તો જોઈ શકીશું. પણ એ ડ્રીમ જોવાનો શું મતલબ છે? એટલે આપણે કહેશે મારે ડ્રીમ જ નથી જોવું, કારણ કે ડ્રીમ તો ડ્રીમ જ છે. તો ડ્રીમ વિનાની સ્લીપ જે છે એની ક્વોલિટી બહુ સરસ હોય છે. 1 કલાક સૂઈ જાઓ તો યુ વિલ બી ફ્રેશ લાઈક એનીથિંગ, કારણ કે બહુ ગાઢ નિદ્રા આવે. એટલી બધી ગાઢ નિદ્રા જાણે નવો જન્મ થઈ ગયો એવું લાગે તમને. 2 કલાકમાં તો એકદમ ફ્રેશ થઈ જાય. અત્યારે આપણે એવું નથી થતું, કારણ કે નિંદ્રામાં પણ આપણે આપણું બધું મનમાં બધા વાનરયોડા ચાલતા હોય છે. વી આર રેસ્ટલેસ. ઇવન ઇન ધ સ્લીપ વી આર નોટ રેસ્ટિંગ. પણ જ્યારે ડ્રીમલેસ સ્લીપ હોય ત્યારે વી આર રેસ્ટિંગ ઇટ સો ફાસ્ટ. એટલી બધી ગાઢ નિંદ્રામાં પ્રવેશ કરે કે 2 કલાકમાં જાગીને ઊભા થઈને યુ વિલ બી વેરી ફ્રેશ and you can work for another 22 hours easily. So, but once you know the dreamless sleep, we can be aware in it, and when we are aware in it, then we have a control over dream, and then we'll have no fear of death, because death is also a long duration sleep. Once we start having a dreamless sleep in the day-to-day life, then we will also experience death, because death is also a dreamless long sleep. એટલો જ ફેર છે. આપણી રોજની નિંદ્રા શોર્ટ ડ્યુરેશનની છે, એને જો આપણે ડ્રીમલેસ બનાવીએ તો પછી મૃત્યુ જે છે લોંગ ડ્યુરેશનનું એ પણ ડ્રીમલેસ છે. તો બંને જો ડ્રીમલેસ થઈ જાય તો દેન વી વિલ નોટ હેવ એની ફિયર ઓફ ડેથ, બિકોઝ નો વન હેઝ એકચ્યુઅલી ડાઈડ. નો બડી એવર ડાઈઝ. કોઈ મરતું જ નથી. વાસ્તવમાં શરીર જે છે એ મરે છે અને જન્મે છે, આત્મા તો મરતો જ નથી ને. અવિનાશી તું તદ્વિદ્ધિ એન સર્વમિદમ તતમ. કૃષ્ણ કહે છે જે કંઈ છે તે બધું અવિનાશી છે. અર્જુન તું રડે છે શું કરવા? શરીર તો એ શરીર ચાલી જાય છે, નષ્ટ થાય છે, પણ એ નષ્ટ નથી થતું, રિફોર્મેટ થાય છે. હું મરી જાઉં તો શું થાય? મારા શરીરની અંદર જે પાણી છે તે પાણીમાં ચાલી જાય, બીજા બધા તત્વો મળી જાય. એ કંઈ નષ્ટ નથી થતા, એનું રિસાયકલિંગ થાય છે. એટલે શરીર પણ એકચ્યુઅલી ઓનલી રીટ્રાન્સફોર્મ્સ, અને આત્મા તો અમર છે. તો નથિંગ એવર ડાઈઝ. ડેથ ઇઝ જસ્ટ ઇમ્પોસિબિલિટી. ડેથ ઇઝ ધ ઓનલી ઇમ્પોસિબિલિટી. અહીંના લોકો એવું કહે છે કે ડેથ એન્ડ ટેક્સીસ આર સર્ટેન, બટ કૃષ્ણ કહે છે ડેથ છે જ નહીં આ જગતમાં. તમે તો આત્મ સ્વરૂપ છે, આત્મા તો જન્માતો જ નથી, એટલે એનું મૃત્યુ પણ નથી. ન જાયતે મૃયતે વા નાયમ ભૂત્વા ભવિતા વા ન ભૂય અજો નિત્ય શાશ્વત અયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. આત્મા નથી મરતો, નથી જન્મતો. ન જાયતે મૃયતે વા નાયમ ભૂત્વા ભવિતા વા ન ભૂય. એવું નથી કે પહેલાં હતો ને હવે નથી ને પછી નથી ને પછી હશે ને અત્યારે છે ને પછી. એવું નથી. એ હંમેશા છે, અજ છે, અજો નિત્ય છે, શાશ્વત છે. અયમ પુરાણો પુરાતન છે. ન હન્યતે હન્યમાને શરીરે. શરીરના હણાવાથી આત્મા હણાતો નથી, એટલે કોઈ મરતું નથી. નો બડી એવર ડાઈઝ. આ કૃષ્ણ કહે છે ગીતામાં, અને બહુ સનાતન સત્ય છે. જે મરે છે એ શરીર છે, દેટ્સ ઇટ. એટલે કૃષ્ણએ વળી પાછું ગીતામાં કહ્યું જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ. જે જન્મે છે એનું મોત છે. તો જન્મે છે કોણ? શરીર જન્મે છે, આત્મા નથી જન્મતો. કારણ કે આત્મા તો અજ છે, અજન્મ છે. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવો જન્મ મૃત્યુસ્ય છે. જે જન્મે છે એનું મૃત્યુ છે, જે મરે છે એનો જન્મ છે. તો જન્મે કોણ છે? શરીર જન્મે છે. મરે કોણ છે? શરીર મરે છે. આત્મા નથી જન્મતો, આત્મા નથી મરતો. આત્મા ત્યાંનો ત્યાં છે.
એટલે આત્માને કોઈ મૃત્યુ નથી. So death is the impossible thing. That's the only impossibility in this universe and in this world. એવું કૃષ્ણ કહે છે ને, એ પણ ભગવાન શિવ એ જ કહેવા માગે છે કે death is nothing but a sleep. If you have a direction over your dream in your present life, and if you can make your sleeps dreamless, okay, with this, following this technique, then you will have control over dreams. And if you have control over dream, you will experience the dreamless sleep, because then you will not dream. If you experience the dreamless sleep, then you will also control your death. You are not afraid of death, because death is nothing but an elongated, long-term sleep. It is a life-to-life sleep. The current sleep which we have is a day-to-day sleep. આજે સાંજે સુઈ ગયા, કાલ સવારે ઉઠ્યા, day-to-day sleep. મૃત્યુ, life-to-life sleep. Okay. So with this technique, first we will become the master of the dreams. That dreaming, and then what happens? The dreaming will cease. Dreaming પછી અર્થ નથી. Or if you want to dream, you can dream whatever you want to dream, but it will be voluntary. It will not be forced upon us. Then the quality of the sleep will become that of the quality of death, because death is also a sleep. Then we will know that death is also a sleep. That is why this sutra which Shivji gives says, have direction over dreams and death is itself. Okay, Came, life is nothing but a dream. If you control your dream, then you are controlling life also, because what is life? Life is also a dream. આજે તમને આજે કોઈ આગલા જન્મની વાત યાદ આવે તો તમે શું કહો? એ સારું સ્વપ્ન જેવું લાગે છે. આજે તમે જ્યારે 3 વર્ષના હતા ત્યારની વાત યાદ આવે કે સ્વપ્ન જેવું જ લાગે ને, because life is a dream. So if you have control over dream, you have control over life, and the life is also, life and death are not different. જન્મે છે તે મરે છે, મરે છે જે જન્મે છે, બેનું કનેક્શન છે. So if you have control over dream, you have control over life. Then if you have control over life, you also have control over death. That is why the sutra is saying, have direction over dream and over the death itself. You will know that death is just a long-term sleep, and it is helpful and also beautiful, because it gives you new life. It gives you a new way of being. જીવાનો નવો એક જાતનો રસ્તો મળે છે. Death ceases to be. મૃત્યુ આપણા માટે રહેતું જ નથી પછી. And with the cessation of the death, dreaming, the death also ceases to be. જેવો સ્વપ્ન રહિત નિંદ્રામાં પ્રવેશ કરીએ તેવો મૃત્યુ પણ ચાલી જાય છે, કારણ મૃત્યુ પણ એક સ્વપ્ન રહિત નિંદ્રા જ છે, પણ લાંબી છે. That's all. So this is the meaning. When we are able to direct it, you can detect the dream, you can detect your death also, and you can choose. If you can control the death, then it has another meaning, that you can control where you will be born again. આપણે આપણી સ્લીપ ઉપર કંટ્રોલ કરી શકીએ, અને ડ્રીમ આપણે કંટ્રોલ કરી શકીએ, અને આપણે અવેર રહીએ કે અત્યારે હું સ્વપ્ન જોઈ રહ્યો છું. અત્યારે તો ખબર નથી પડતી કે સ્વપ્ન જોઈ રહ્યા, આપણે તો સ્વપ્નમાં જ તલ્લીન થઈ જઈએ છીએ. પણ જો આપણે નોટ કરી શકીએ સ્વપ્નની અંદર પણ કે હું સ્વપ્ન જોઈ રહ્યો છું, તો આપણું ડ્રીમલેસ સ્લીપ થઈ જાય. And then we have control over the sleep. We can have dreamless sleep. Death is also a dreamless sleep. Then we can control the death. And if we can control the death, then you will also control what will be your next day, which is next life. આ લાંબી મૃત્યુની નિદ્રા પછી બીજો દાડો કયો હશે, બીજો જન્મ કયો હશે, એ પણ કંટ્રોલ તમે કરી શકો. You get what I am saying? See the chain reaction? You are controlling, you are able to see that you are dreaming. Then you say, I don't know, I can control my dream, I don't want to dream. Then you are dreamless sleep. Then you can control your death, because death is also a dreamless sleep. It's a long duration. If you can control your death, which is a dreamless sleep, you can also control your next day after that sleep. The next day after death is a new life. So then you can control your next life also, and you can also decide where you want to be born. How? આવું થયું. Okay? બુદ્ધ જે હતા આગલા જન્મમાં, આ જન્મની વાત નથી,
જે બુદ્ધ જન્મેલા 2500 વર્ષ એના પહેલાંના જન્મની વાત છે. બુદ્ધએ મરતા પહેલાં એ જન્મમાં કહેલું, કારણ કે આ ટેકનિક એમને ખબર હતી. એમણે કહ્યું કે આઈ વિલ બી બોર્ન ટુ સચ એન્ડ સચ મધર, ઓકે, બટ માય મધર વિલ ડાય આફ્ટર ગિવિંગ મી બર્થ. ઓકે, when my mother is giving me birth, she will be in a standing position. Okay, અને મારી મધરને જ્યારે હું જન્મવાનો છે ત્યારે આ પ્રકારના સ્વપ્ન આવશે. મીનિંગ વોટ? નોટ ઓનલી યુ કેન determine who will be your mother in your next life or who will be your father in your next life, you can also control the dream of your mother. Buddha did this. આગલા જન્મમાં એમણે કહ્યું કે મારી ભવિષ્યની માતાને આ પ્રકારના સ્વપ્નો આવશે, અને જ્યારે કોઈ સ્ત્રી જ્યારે પ્રેગ્નન્ટ હોય અને એને આ પ્રકારના સ્વપ્નો આવે ત્યારે નક્કી માની લેજો કે હું જન્મવાનો છું. ઓકે, ઇટ મીન્સ યુ કેન control, you will have the power to control the dream of your future mother also. So Buddha said certain dreams will come in a certain patterns to my mother. So whenever any woman has this sequence of dream, then you know that I am going to be born. And it happened like Buddha's mother had dreamed the same sequence of dreams. And the sequence was known all over the yogic world in India. બધા યોગીઓને ખબર હતી કે કોઈ સ્ત્રીને આ પ્રકારના સ્વપ્નો આવે ત્યારે સમજી લે કે બુદ્ધ જન્મવાના આવે છે. This is not, આ જમાનામાં સિગમન્ડ ફ્રોઇડ was the interpreter of the deep, but he was not the first one. ઇન્ડિયામાં યોગિક લોકો હતા, they were the deep interpreter of the sleep, dreams. Sigmund Freud was not a very deep interpreter of the dreams. આપણે ભારતમાં અનેક યોગીઓ થઈ ગયા, they could assign a meaning to a dream. So Buddha's father, when the mother started getting this kind of dreams, he called all the yogic people કે why is it happening? એ જ પ્રકારના કન્ટિન્યુઅસલી આ જ પ્રકારના ડ્રીમ કેમ આવે છે? there are 1, 3, 4, 5, 6 ડ્રીમ્સ, 6 જાતના ડ્રીમ કન્ટિન્યુઅસલી એક જ રાતે આવે, આયા જ કરે. એટલે ત્યાં જે હતા એ લોકોએ કહ્યું કે સર, શુદ્ધોધન રાજા હતો, એને કહ્યું કે તમારી પત્નીથી બુદ્ધ જન્મવાના છે અને ઇઝ અ ગ્રેટ સોલ, બટ યોર વાઇફ વિલ ડાય. એટલે પેલાને કહ્યું કે વાય વિલ માય વાઇફ ડાય, વાય શુડ માય વાઇફ ડાય? એને કહ્યું અમને ખબર નથી, એ આત્માએ પહેલાં પ્રેડિક્ટ કરેલું છે કે વેન આઈ ડાય માય મધર વિલ, વેન આઈ એમ બોર્ન અગેન, સોરી, my mother will die, so your wife will die. And this is what exactly happened. Mother was standing under a palm tree. Mother was not lying down. સામાન્ય રીતે પ્રસૂતિમાં સ્ત્રી has to lie down, but in this case mother was standing under a palm tree as predicted by Buddha in his previous life, because Buddha knew this technique. Okay, અને ત્યાં બુદ્ધનો જન્મ થયો, અને બુદ્ધે એવું પણ કહ્યું હતું કે even as an infant I will take 7 steps. He took 7 steps and then he became infant again. And this is not only for Buddha. મહાવીરે પણ કહ્યું હતું, જૈનોના 24 તીર્થંકરોએ પણ કહ્યું હતું કે જ્યારે કોઈ સ્ત્રીને આ પ્રકારના સ્વપ્નો આવ્યા જ કરે ત્યારે તમે માની લેજો કે એનાથી હું જન્મવાનો છું. કારણ કે આ જે 7મી ટેકનિક જેણે પ્રેક્ટિસ કરી હોય, he can control his death in that life, and also he can control his next life. He can control the dreams of his future mother, and he can also tell this will be my mother who will have this kind of dream. ઇન્ડિયામાં તો આનું ડેફિનેટ સાયન્સ છે. આપણે ત્યાં તિબેટમાં જે લામા છે એ લોકોએ પણ આ સાયન્સનો ઉપયોગ કર્યો છે કે when a particular child born in a village has this kind of dreams, you understand that I am born. દલાઈ લામાને એ જ પ્રકારના, દલાઈ લામાના મધરને એ જ પ્રકારના સ્વપ્ન, એટલે દલાઈ લામા બોર્ન થયેલા. In Buddhism, this is a very well established science, and this technique has been given by Shiva. But Buddhist people have practiced a lot, પણ આપણે હિન્દુએ એના પર બહુ ધ્યાન આપ્યું નહીં. So if you have control over your dreams, you can have a dreamless sleep. If you can have a dreamless sleep,
then you can control your death, because death is nothing but a long duration, life to life, dreamless, long sleep. If you can control your death, you can also control the next day after your death, which is a long sleep, the next day after that sleep. આજે રોજિંદા જીવન પર આપણે કંટ્રોલ કરી, જો સ્લીપ પર કંટ્રોલ આવે તો આગલો દાડો કેવો જશે, યુ કેન કંટ્રોલ. એવી રીતે આગલી જિંદગીમાં પહેલો દાડો કેવો હશે, યુ કેન કંટ્રોલ. તો યુ કેન કંટ્રોલ વેર યુ વિલ બી બોર્ન. મહાવીરે કર્યું, બુદ્ધએ કર્યું, જૈનોના 24 તીર્થંકરોએ કર્યું, કૃષ્ણએ પણ કર્યું જશે. એવી રીતે અનેક યોગીઓએ કર્યું છે. દે કેન ડિટરમાઇન વેર દે વોન્ટ ટુ બી બોર્ન. અત્યારે તો આપણો કોઈ કંટ્રોલ નથી, આપણા હાથની વાત નથી. We are forced to be born somewhere. Today we do not know why we are born and why we are doing. We have no control, nothing. જ્યાં જન્મ થાય આપણે જન્મવું પડે, આમાં કંઈ આપણું ચાલતું નથી. પણ આ ટેકનિક જો કોઈ કર્યા કરે તો યુ કેન ડિટરમાઇન વેર યુ વોન્ટ ટુ બી બોર્ન, હાઉ યુ વોન્ટ ટુ બી બોર્ન. સો ભગવાન શિવજીએ આ બહુ સરસ ટેકનિક આપી છે. તમે યોગી તરીકે આગલો જન્મ લઈ શકો છો. અને આગલો જન્મ તમે યોગી તરીકે પહેલે દાડાથી જ યોગી તરીકે જન્મો, પછી તો એ જન્મ તો કંઈ જુદો જ હોય, એમાં તમે સંસારની માયામાં પડો જ નહીં. એટલે આ જે ટેકનિક છે બહુ અદ્ભુત છે. ઇફ યુ કેન કંટ્રોલ યોર સ્લીપ, ઇફ યુ કેન કંટ્રોલ યોર ડ્રીમ, then you can control your death, because death is also a sleepless, dreamless sleep. Then you can also control life, because life is also a dream. If you can control life, you can also control death. You can control death in another way also. When you control over your dreams, then death, which is a long duration sleep, is also dreamless. એમાં કોઈ સ્વપ્ન નથી હોતું. માણસ મરી જાય, શું સ્વપ્ન? કશું નહીં. નો ડ્રીમલેસ. એટલે તો મૃત્યુ પછી માણસ એકદમ ફ્રેશ થઈને જન્મે છે. નાનું બાળક કેટલું ફ્રેશ હોય છે, એ થાકેલું હોય છે. ઘરડો માણસ ઊંઘીને ઉઠેલો તોય થાકેલો લાગે. વી આર રીચિંગ દેટ સ્ટેજ. સવારે ઉઠીને આઈ એમ નોટ ફ્રેશ, એમ લાગે કે હજુ પડી રહીએ. પડી રહેવાથી પણ કંઈ ફ્રેશનેસ નથી લાગતી. એક જમાનો હતો યુવાનીમાં કે જે ઉઠીએ સવારે વી આર ફિલ્ડ વિથ એનર્જી, એકદમ બ્લેન્કેટ લે લાત મારીને ઊભા થતા. આજે લોકો પથારીમાં તો ધીમે રહીને ઊભા થાય છે, કંઈ ગબડી ના પડો. એલાર્મ લાગે તો એમ લાગે કે આ કાળ જેવું લાગે આપણને. પણ એક ટેકનિક છે જે ભગવાન શિવજી આપણને બહુ સરસ રીતે સમજાવી કે તમે લોકો આના પર તમે આવી રીતે કરશો, you will be able to control your dreams, you will be controlled with the intangible breath at the center of the forehead. As this reaches the heart at the moment of sleep, you have direction over dreams and over the death itself. And if you have control over your death in this present life, you will have control over your new life in the next birth also. એટલે ભગવાન શિવજી આપણને 5મી ટેકનિક સમજાવી, પછી 7મી ટેકનિક સમજાવી, જેનાથી વેરી ડાયનામિક થિંગ કેન હેપન. આપણને આ બધું ગપ્પા લાગે, આપણે માની ના શકીએ. એક જગ્યાએ મેં સમજાવ્યું, એક વ્યક્તિ એમ જ કરેલું કે આ તમે બધી અંબગ વાતો કરી લાગે છે, પણ તમે પ્રેમ અને શ્રદ્ધાથી કરો. એકદમ મજબૂત ધારણા, ફરી કહું છું ધારણા કમ્બાઇન્ડ વિથ પાયસનેસ, પવિત્રતાથી, કોઈ પણ જાતની ભૌતિક આશા રાખ્યા વિના, કોઈ પણ જાતની કામના અને માયા વગર, અનાસક્ત ભાવે, સાક્ષી ભાવે, નિર્દ્વંદ અવસ્થામાં આજ્ઞાચક્ર પર સ્થિત થઈને શ્વાસ ઉપર ધ્યાન આપીને પ્રાણ ઉર્જાને રેકગ્નાઇઝ કરીને જોરથી ધારણા કરીએ. એકદમ જોરથી ધારણા કરો તો ધારણાથી પથ્થરમાં પણ પરમાત્મા પ્રગટ થઈ શકે છે. એ શક્ય છે. એકનાથ મહારાજે જે પેલો નંદી હોય ને શિવજીના મંદિરમાં, એના મોઢામાંથી વેદ મંત્રો બોલાવડાયેલા. ગામના લોકોએ બહુ આગ્રહ કર્યો કે તમે પ્રૂવ કરો. એકનાથે કહ્યું માને કંઈ પ્રૂવ કશું કરવું નથી, કે તમારામાં તમે જ્ઞાની છો, આત્મજ્ઞાની, પ્રૂવ કરો. એકનાથે કહ્યું હું આત્મજ્ઞાની નથી એવું માની લો, મારે કોઈ ચમત્કાર કરવો નથી. પણ ગામના લોકોએ
બહુ હેરાન કરવા માંડ્યા તો કે ઓકે એક સેમ્પલ આપું છું. એ શિવજીના મંદિરમાં પેલો પાડો હતો, નંદી પથરાનો બનેલો, એના મોડે એણે વેદ મંત્રો બોલાવડાયા. એ શક્ય છે. તમારી ધારણા કેટલી પાવરફુલ છે. ધારણાથી બધું બહુ શક્ય છે. એટલે પતંજલિએ કર્યું યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. પ્રાણાયામ પહેલા, પછી ધારણા, ધારણામાંથી ધ્યાનમાં, અને ધ્યાનની ઊંડાણમાં સમાધિ. ધારણા, ધ્યાન, સમાધિ. આ 2 ટેકનિક મેં તમને સમજાવી. શિવજી આપણને કૃપા કરીને આપી છે. કૃષ્ણએ પણ આનું અનુમોદન આપેલું છે. મેં તમને સમજાવ્યું કે આજ્ઞાચક્ર પર ધ્યાન કરવું એ બહુ મોટી વસ્તુ છે. ઇટ ઇઝ અ વેરી વેરી પાવરફુલ ટેકનિક. પણ એ ટેકનિકમાં પવિત્રતા રાખો, શરણાગતિ રાખો, ભક્તિ રાખો, પ્રેમ રાખો. કોઈ પણ જાતની ભૌતિક આશાઓ રાખવાની નહીં, કામનાઓ રાખવાની. એકદમ નિર્મળ મનથી પરમાત્મામાં શરણાગતિના ભાવથી આપણે કરીએ, પોતાની જાતને ખોઈ નાખીએ અને પોતાની જાતને ખોઈને પરમાત્મામાં વિલીન કરી દઈએ, તો ધીસ ઇઝ પોસિબલ. અધરવાઇઝ ઇઝ નોટ પોસિબલ. પછી બહુ યાંત્રિક થઈ જાય ને. જો આપણે આપણી જાતને જાળવી રાખીએ, એક બીજ જ્યારે ફૂટી જાય છે ત્યારે એમાંથી વૃક્ષ થાય છે. બીજ એમ કે મારે ફૂટવું જ નથી, મારી જાતને વિખેરવું નથી, અને બીજનું જે ઉપરનું જે પડ હોય છે સખત જ રહે, એમાંથી છોડ ફૂટે જ નહીં, કૂપણો નીકળે જ નહીં, તો પછી એ બીજ જ રહે. આપણે બીજ તરીકે આવે અને બીજ જ રહી જાય, કારણ કે આપણો અહંકારની જે કવચ જે છે આપણે તોડવા તૈયાર નથી. આપણે શૂન્ય થવા તૈયાર નથી, માટે આપણામાંથી પૂર્ણ પ્રગટ થતું નથી. જો કોઈ બીજને જમીનમાં નાખો પણ એ બીજ તરીકે જ રહે, તો એમાંથી કોઈ દાડો છોડ ઉગશે નહીં, વૃક્ષ થશે નહીં. એવી રીતે આપણે પણ એક બીજ છે, એને આપણે તોડીએ નહીં, અહંકારને બાજુ પર મૂકીને આપણે તૂટવા તૈયાર નહીં હોઈએ, તો આપણામાંથી પરમાત્માનો છોડ પેદા નહીં થાય. માટે આમાં તો આપણી જાતને વિગલિત કરવાની છે. પરમાત્માના શરણોમાં, પરમાત્માના ચરણોમાં આપણે એકદમ ખોઈ જવાનું છે. અને એ ખોઈ જવાની ભાવના સાથે જો આપણે ટેકનિક કરીએ તો ઘણું બધું શક્ય છે. ઓકે, તો તમે મને આટલો પ્રેમથી સાંભળ્યો, શાંતિથી સાંભળ્યો, એના માટે અનુગ્રહિત છું. જ્યારે આવતી વખતે મળીશું, આવતા શુક્રવારે જ્યારે મળીશું, ત્યારે આપણે ભગવદ્ ગીતાની યાત્રાને આગળ વધારીશું. And I will decide whether I want to give you another technique number 1 or whatever, or we can pick up another topic from Bhagvad Gita. Okay, તો જય શ્રી કૃષ્ણ. આપણે મળીશું આવતા વીકે, આવતા ફ્રાઈડે 9 PM Eastern Standard Time USA, 6:30 AM Saturday morning in India. Okay, જય શ્રી કૃષ્ણ.